शिष्यते ओम शांति शांति शांति। श्रुति स्मृति पुराणानां आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मने मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्त देहाय दक्षिणामूर्तये। बृहदारण्यक उपनिषद ना तीजा अध्याय नवमो ब्राह्मण याज्ञवल्क्य साकल्य संवाद एना बारे में भूमिका रची रहा है ग्रंथकार के कहा संजोग में याज्ञवल्क्य एने साकल्य वच्चे संवाद थयो केम थयो ज्यारे गार्गी स्पष्ट रीते कहो बधाने धन्योऽसि जनकस्तद्वत् जननी च वसुंधरा राजाहं च तथा विप्राः सवाचानेन मंडिता। के अस्य जनकः धन्यः अयाज्ञ पिता धन्य छे अस्य जननी एमनी माता पर धन्य छे वसुंधरा पृथ्वी पर धन्य छे राजा धन्य छे हूँ धन्य छू बड़ा विप्रो धन्य छे आज्ञाज्ञवल्क्य तो आ समग्र सभा आभूषण से नानेन सदृत कश्चित आसदस्ति भविष्यति एमना समान को थयो नथी छे नहीं अने थशे नहीं। मा क्रुद्धं मथनं विप्रः शीतले चंदनोपमे आ शीतल चंदन समान याज्ञवल्क्य छे एने वधारे पड़ता प्रश्न पूछे ने तुम बहु मंथन ना करशो चंदन मारी पर अग्नि जन्मी सके क्षीरोदध अथवा तो वधारे मंथन करवाती क्षीरोदधि में दूधना सगा सागर में झेर निकली सके। कालकूटम विषम्मा भूत वन निर्वाह विश्वदाहक है सरु दहन करना और वन्नी तमें हमारे प्रकट ना करो के कालकूट विष छे ये प्रकट ना करो वधारे पड़तु खोटू मंथन करे ने। अहंकारम ततो विप्राह लोकद्वय विनाशनम हे विप्रो बन्ने आलोक ने परलोक नो विनाश करनार अहंकार नो त्याग करे सभा मध्ये अमुम गुरुम नमस्कुर्वन्तु। सभा मध्ये मा वधारे देखता कोई प्रकार संकोच के अहंकार राख्या वगर आ जगत गुरु नमन करो। उपक्रांतो विवादोयम वृथास्मा विरबोधतः आपणमा अज्ञान हतु अविवेक तो माटे आपणे वृथा कोई कारण वगर एमनी साथे विवाद छेड्यो खबर होत के कोण छे तो अविवाद छेड्यो जना होत।
याज्ञवल्क्येन विज्ञानवादिन ब्रह्मोद्यम ब्राह्मणम नैनम कदाचित कोपि जेष्यति। अब ब्रह्मनो वाद करनार ब्राह्मण ने क्यारे पण कोई वाद में जीति सकते नहीं। इति उक्त्वा अवनता भूत्वा गार्गी वाचक नवी तदा आम कही ने गार्गी वाचक नवी सभा निमध्यमा याज्ञवल्क्य के निर्णय प्रणाम कराया। प्रश्नाद उपर राम है प्रश्न माथी उपरम थी गई शांत थी गई। अने आ वाक्य रूपी पहनु पान करने विया ब्राह्मण पण पोतानी रुचि प्रमाणे मन थी वचन थी शरीर थी याज्ञवल्क्य ने प्रणाम कराया। आ बधु जोई ने एटले आ थयुं त्यारे साकल विदग्ध साकल्य विदग्ध जेनुं नाम छे अने शकल नो पुत्र साकल्य कहवातो हतो विदग्ध साकल्य એનો સ્વભાવ જ એવો હતો કે આ બધું સહન ના કરી શક્યો। અસૂયા ગુણેશુ દોષાવિષ્કરણમ, જે ગુણ છે ત્યાં દોષનો આવિષ્કાર કરવો, આવી જાતનો વિકૃત સ્વભાવ ધરાવનાર આ સાકલ્ય તો આ બધું સહન ના કરી શક્યો। કહે છે ગ્રંથકાર કે આ બધું સાંભળીને જેવી રીતે કોઈ સાપ હોય અને જેને જેના પર પગ પડી ગયો હોય સાપ કેવો ફૂંફાડા મારે, તેવી રીતે આ પણ ફૂંફાડા મારવા લાગ્યો। એ પયો યથા ભુજંગાના વિષવૃદ્ધિ પ્રયચ્છતિ, જેમ દૂધ પાઈએ તો સાપનું ઝેર વધે તેવી રીતે આ ગાર્ગી આ પ્રકાર વચન ગયો ત્યારે આ વિદગ્ધ રૂપી સર્પનું અસૂયાનું દ્વેષનું ઝેર વધવા માંડ્યું અને અનેક રીતે એની હાંસી ઉડાવવામાં ઉડાવતો હતો કે આ તો આદિત્ય પાસે વિદ્યા પ્રાપ્ત કરી છે એવી જાતનો દાવો કરે છે। તો એવું કહી શકાય કે પછી તો એણે રક્તમ આથરણમ સોમહાત, ચંદ્ર પાસેથી રક્તરંગનો અથરો વેદ પ્રાપ્ત કર્યો છે કે પછી હરિતમ રૂકકાંડમ ભૌમાત, મંગળ પાસેથી લીલા રંગનો એને ઋગ્વેદ પ્રાપ્ત કર્યો છે, કર્યું જશે આ બધું। તેથી ક્યારે પણ એની સામે અવજ્ઞાન કારણે આ સાકલ્ય ક્યારે પણ યાજ્ઞ વિવાદમાં ઉતર્યો જ નહીં। હંમેશા જેવી રીતે કર્ણ અર્જુનની ઈર્ષા કરતો હતો, આ નમુચી રાનો રાક્ષસ ઇન્દ્રની ઈર્ષા કરતો હતો, તેમ સતત વિદગ્ધ સ્પર્ધા કરીને ઈર્ષા કરતો હતો। ખાસ કરીને યાજ્ઞવલ્ક્ય જ્યારે બધી ગાયોને દોરી ગયા અને શિષ્યોને ગાયોને દોરી જવાનું કહ્યું ત્યારે તો અંદર નંદર પ્રશ્ન થયો કે આટલું બધું અભિમાન છે પોતાના માટે તો કેમ વિદગ્ધે સૌથી પહેલા પ્રશ્ન ના કર્યો। તો અશ્વલને બીજા બધા એક પછી વિદ્વાનોએ પ્રશ્ન કર્યા કેમ સાકલ્ય પ્રશ્ન ના કર્યો, એ મૂછમાં ને મૂછમાં હસતો હતો જયારે ગાયો લઈ ગયા કે હવે એની વલે થવાની છે। અત્યાર સુધી તો બ્રાહ્મણોની પાછળ પીઠ પાછળ રહીને એમની ઈર્ષા એમનો ઉપહાસ કરતો હતો, હાંસી કરતો હતો, એને નીચા પાડતો હતો, ત્યાં સુધી બરાબર હતો। હવે એ જ પાપ જે કર્યું ને એને એ પાપને કારણે હવે યાજ્ઞવલ્ક્યની વિપરીત બુદ્ધિ થઈ ગઈ છે અને તેથી આ સભામાં આ બ્રાહ્મણો સાથે વિવાદ કરવા તૈયાર થયો છે। હવે આ બ્રાહ્મણના કોપ ભસ્મ થઈ જવાનો એમ કરી કરીને અંદર ખુશ થતો હતો। ઇત્યાદિ બહુધા અભિપ્રાય સાકલ્યો મનસા સ્વયં વિચાર્યાસીત પુરા તૂષ્ણિમ ગર્વ પર્વતમાશ્રિત। આમ ગર્વના પર્વત પર ચડેલો આ સાકલ્ય આમ ભિન્ન ભિન્ન વિચારીને અંદરથી ખુશ થતો હતો કે જોઈ આવેની શું દશા થાય, પણ પછી એને જોયું બ્રહ્મકલ્પાન મુનિન દૃષ્ટવા જીતાન ગાર્ગ્યાસ્ય સંદતિ। પછી તો આ વિવાદ થયો અને જોયું કે બ્રહ્માજી સમાન વિદ્વાન આ બ્રાહ્મણો પણ જે છે એક પછી એક જીતાઈ ગયા, ત્યાં સુધી કે ગાર્ગી એ પણ બધાને દેખતા નમસ્કાર કર્યા।
तो एने कारण आमांथी बोध लेवाने बदले एने पर बोध लेवो जोईए कि हवे आपणी पण आज हालत थवानी छे, माटे आपणे आगळ न वधवू जोईए। अने गार्गी तो स्पष्ट कह्युं कि हवे वधारे मंथन करशो नहीं, नहींतर अहीं तो थवानुं छे। गार्गीए पण भविष्य भाखेलुं छे, छता पण आनी ज बुद्धि विपरीत थई गई छे। कोपात कुल नेत्र सन पादाहत इवो रग है। कोई साप ने जाने के ठेस वागी गई हो, साप केव क्रोधित थी जाए, फेण ऊंची करे, भ्रुकुड चढ़ी जाए, फूफाड़ा मारवा लगे, तभी रीते आनी भ्रुकुटी चढ़ी गई। भ्रुकुटी कुटिलम कृत्वा ललाटम निश्वसन मुहुहु। अभी तो एनी भ्रुकुटी चढ़ी गई, ललाट पर आम रेखाओ थी गई, अने जोर जोर थी श्वास लेवा लगे बड़ा सापनी जेम। मनसा गरहाया मास दैवम। तो बधाने कारण शुं हवे? आ कई गड़बड़ थई गई अवाज नी अंदर कि बधुं बराबर छे? आ चाले छे पेलू? हा पण ए ना चाले तो पछी फीडबेक ना आवे ने। आ मोटो नही, ए पण चालू राखवो पड़े। मनसा ग्रहयामास दैवं मृतसुतो यथा। आ बदा ब्राह्मणों हारी गया, बधानी आ प्रकारनी हालत थई, एना माटे एना मनमां कया प्रकारनुं तारण एने काढ्युं? हजी पण याज्ञवल्क्यने कोई यश आपवा मांगतो नथी। ईर्ष्याने कारणे याज्ञवल्क्यमां हजी एने कोई महत्ता देखाती ज नथी। આ બધાનો યશ યાજ્ઞવલ્કને આપવા નથી માંગતો, તો એને માટે કોને દોષ આપે છે? દૈવમ, દૈવ કહો, પ્રારબ્ધ કહો। મનસા ગ્રહયામાસ દૈવમ મૃત સુતો યથા। જેમ કોઈના પુત્ર મૃત્યુ થઈ ગયું હોય તો શું કરીએ? એને માટે કોણ જવાબદાર છે? દૈવ જવાબદાર છે, પ્રારબ્ધ જવાબદાર છે, વિધિ બ્રહ્મા જવાબદાર છે। લોકો બ્રહ્માને ગાળો દે, રામાયણ વગેરે રામચરિત માણસમાં વારંવાર પોતાનું ધાર્યું ન થાય તો બ્રહ્મા એને બહુ ગાળો પડેલી છે, એને આવું ભવ્ય આવું રચ્યું છે। તો આ શાકલ્ય પણ દૈવ છે, ને એ દૈવને ગરહાયા માસે એની નિંદા કરવા લાગ્યા, ટૂંકમાં આ દૈવને જવાબદાર ગણવા લાગ્યો। 244મા પાના પર 439મા શ્લોક થી આગળ વધીએ। કિંચ ઇતિ એવમ ચિંતિતવાન ઇત્યાહ। તા પ્રકારે દૈવને દોષ આપતો આ શાકલ્ય કયા પ્રકારે મનમાં વિચારતો હતો? અધિતસ્ય કહે છે, અધિતસ્ય બલમ નૈવ, નકુલસ્ય બલમ તથા, મંત્રાદેર્ન બલમ જ્ઞેયમ, અહો દૈવ બલમ બલમ। અધિતસ્ય બલમ નૈવ। તમે ગમે તેટલું અધ્યયન કર્યું હોય, ગમે તેટલી વિદવત્તા હોય, એનું કશું ચાલતું નથી। જૂના બ્રાહ્મણો કે કેટલું અધ્યયન કર્યું છે, કેટલા વિદ્વાન છે, છતાં કોઈનું કશું ચાલ્યું નહીં, એ જ બતાવે છે કે અધિતસ્ય બલમ નહીં હોય। આ અધ્યયનનું કશું કોઈ બળ છે નહીં, કંઈ કામ નથી લાગતું। ન કુલસ્ય, ગમે તેવા ઉચ્ચ કુળમાં જન્મ્યા હો, એનું પણ કોઈ બળ નથી દૈવ સામે। તથા મંત્રા દેહે ન બલમ જ્ઞેયમ, તેવી રીતે મંત્ર વગેરેની શક્તિઓ હોય છે, તો મંત્રને સિદ્ધ કરો તો અનેક પ્રકારની શક્તિઓ પ્રાપ્ત થાય, પરંતુ એ બધું પણ આની આગળ ઝાંખું પડી જાય છે દૈવ બલ સામે। અહો દૈવ બલમ બલમ, આ દૈવનું છે, પ્રારબ્ધનું છે, કર્મનું છે, એ બળ છે, એ જ ખરું બળ છે। એની સમક્ષ આ બીજા બધા બળ જે છે એ ઝાંખા પડી જાય છે।
अध्ययनादि बलानी अभिभूय दैव बोले उत्कृष्टत्वात्। क्योंकि अब अद्धा बल जो जागरणक है ये बद्ध ने पराजित करी ने आ दैव बल से ईज खरेखर छेवटे विजय बने से मारे ईज साचा अर्थमा बल से बल पदम भजते इत्यर्थ। आम कोने बलवान कहू है तो कोने कहवा देव ने ज बलवान कहवा है। बाकी कशी वस्तु खरेखर बलवान नथी। आ दैव अनुकूल हो तो बीजा बदा नु बल चाले, दैव अनुकूल ना हो तो कोई बल चालतु नथी। हजी याज्ञवल्क्यनी विद्या माटे, अध्ययन माटे, विद्वत्ता माटे, सिद्धि माटे हजी एना कोई प्रकार नु मान उत्पन्न थयु नथी। हजी तो आ बदा माटे ए दैव ने जवाबदार गणे छे। आगळ कहे छे नूनं सत्यं वचो जातम् लोकानामैतिहासिकम् निमेषादिस्सर्वहरः काल एष दुरत्ययः। नूनम निश्चय माटे छे जरूर लोकानाम ऐतिहासिकम वचो सत्यम जातम। अलोकमा तो के रोज बरोजना व्यवहार में जे प्रसिद्ध छे ऐतिहासिकम वच है। ऐतिहासिक ने परंपरा थी चालतु आवेलु वा वचन छे। આમ અમુક બધી માન્યતાઓ બધા આપણે ધરાવતા ને એક સમૂહ માન્યતા ધરાવતા હોઈએ છીએ કે બિલાડી આડી ઉતરે એટલે આવું થાય ને પેલું આમ થાય એટલે બધા લોકો માનતા હોય એટલે આ છે પરંપરાગત બધી વસ્તુ ચાલતી આવી હોય। તેવી રીતે ઐતિહાસિકમ વચમ ઇતિહાસથી પરંપરાથી એટલે એને કહેવાય કે લોકોમાં પણ એક પ્રકારની જુદી સૂઝ હોય છે। શાસ્ત્ર દ્વારા તો આપણે બધું સમજ જાણીએ પરંતુ લોકો પણ પોતાના અનુભવ દ્વારા જીવનમાં કેટલાક તારણો કાઢતા હોય છે। એ ડાપણ છે ને એ પણ મહત્વનું છે। વૃદ્ધોનું જ ડાપણ છે આપણે પછી એનો એમ જ ઉપયોગ કરતા હોઈએ છીએ। તો આ પ્રકારે ઐતિહાસિકમ જે વચન છે એ આજે મને જોયું કે સત્ય છે એ આજે મને ખબર પડી। શું છે ભાઈ શું ઐતિહાસિક વચન છે નિમેષાદિ સર્વહર કાલેશ દુરત્ય। એક દૈવ છે બીજો કાળ છે। નિમેષાદિ આ કાળના બધા એકમો છે। નિમેષથી આંખનો પલકારો એ કાળનું એક એકમ છે। ત્યાંથી માણીને સંવત્સર સુધી આજે કાળ છે। સર્વહર કાળ કયો છે સર્વહર સર્વનું હરણ કરનારો છે। ઈશ દુરત્ય અત્ય એને ઉલ્લંઘી જવું એને ઓળંગવો અત્યંત કઠિન છે લગભગ અશક્ય છે। નિમેષાદિ રૂપ કાલ સર્વહર મૃત્યુ સર્વહરશ્ચાહમ ભગવાન કહે બધાનું હરણ કરતા મૃત્યુ હું છું। કાલ કલયતામહમ બધી ગણતરી કરનારમાં હું કાળો કાલ છું। કાલોસ્મી લોકક્ષય કૃત પ્રવૃદ્ધ આ બધા લોકનો ક્ષય કરવા માટે પ્રવૃદ્ધ વૃદ્ધિ પામેલો કાળ હું છું। કાલ કહો ઈશ્વર કહો એટલે પુરાણમાં ભાગવત પુરાણમાં તો કાળને ઈશ્વરને જ કાળ કે ઈશ્વર જ કાળ રૂપમાં આવીને બધું કરતો હોય છે। જગતનું સર્જન કરે ત્યારે ઈશ્વર કેવી રીતે કરે કાળના રૂપમાં ઈશ્વર જગતનું સર્જન કરે। જ્યારે સમય થાય ત્યારે કાળ એટલે કાળથી બધું નિશ્ચિત થાય ને ક્યાં સુધી પ્રલય હશે અને ક્યારે સર્જન થશે। તમે બીજ જમીનમાં વાવો તો ક્યાં સુધી બીજ એમનું એમ રહેશે અને ક્યારે અંકુર ફૂટશે કોણ નક્કી કરે કાળ નક્કી કરે। અંકુર ફૂટ્યા પછી ક્યારે નું વૃક્ષ બનશે કાળ નક્કી કરે। વર્ષમાં કયા સમયે નવી કૂંપળો ફૂટશે નવા ફૂલ આવશે
नवा फोड़ा आवशे कौन नक्की करे का नक्की करे એટલે કોઈ આ કા જે છે ને એને ઉલ્લંઘી શકે નહીં, એને પર ના થઈ શકે. સર્વેષામ અન્યથા ભાવ કારક સર્વહરહ, બધાનું ટૂંકમાં કા જેમ બધું સર્જન કરતો હોય તેમ કા બધાનો વિનાશ પણ કરતો હોય. સર્જક બળ પણ કા છે અને વિનાશક બળ પણ કા છે. સર્વહર એટલે શું? સર્વેષામ હરહ, સર્વેશમ અન્યથા ભાવ કારક, બધી વસ્તુ છે ને એને બદલનારો છે. આ કાના પ્રભાવને કારણે કશી વસ્તુ અકબંધ એમને રહેતી નથી. આ કા જે છે એ બધામાં પરિવર્તન કરનારો છે. અન્યથા ભાવ કારક, જે અવસ્થા હોય એ અવસ્થા બદલનાર છે. અન્યથા ભાવ, જે ભાવ હોય એને અન્યથા કરી નાખે, જે સ્થિતિ હોય ગરમ હોય તો ઠંડુ કરી નાખે. એવું જાત જાતનું કર્યા જ કરે. કા દરેક વસ્તુમાં પરિવર્તન લાવનાર હોય. દુરત્ય દુઃખેને અત્યેતું ઉલ્લંઘેતું શક્ય છે. એને અતીત એને પાર કરવો, ઉલ્લંઘન કરવું, એ તો અત્યંત દુઃખ, અત્યંત મુશ્કેલ છે, અત્યંત કઠિન છે. એટલે કે કાનો જે પ્રભાવ છે કે કાનો બળ છે એની સામે થવું કે એને એને જીતવું એ લગભગ અશક્ય છે. જેમ ધસમસ્તી નદી હોય સામે પ્રવાહિત કરવું તેમ અત્યંત કઠિન છે. કોઈ વિરલ હોય જ કરી શકે તે રીતે આ કાનો પ્રવાહ ધસમસ્ત હોય છે, એની સામે જવું અર્થાત કા જે કરતો હોય એનાથી પણ અન્ય કરવું, એથી વિપરીત કરવું, કાનો પરાભવ કરવો, કાન પરાજિત કરવો અશક્ય છે. આ જે ઐતિહાસિક વચન છે, આ જે વસ્તુ કેવી, કા તો દુરત્ય બધાનું હરણ કરનાર, બધામાં પરિવર્તન લાવનાર આ કા છે, એનું અત્યય કરવું, ઉલ્લંઘન કરવું, એને અન્યથા કરવો તો લગભગ અશક્ય છે. જે કહેવાય છે ને આજે એ વચનને સાચું પડતું મેં જોયું. પ્રસિદ્ધમ વચ હે અદ્ય સત્યમ જાતમ, આજે એ વચન સત્ય થયું કે કા સામે કોઈનું ના ચાલે, દૈવ સામે કોઈનું ના ચાલે, કા સામે કોઈનું ના ચાલે. કે છે દૈવ બલસ્ય ઉત્કૃષ્ટત્વે કાલસ્ય દુરત્યયત્વે તે હેતુમાં, કે દૈવ બોલે છે એ સર્વથી ઉત્કૃષ્ટ છે અને કા છે કોઈ પણ એને પરાજિત કરી શકતો નથી. ટૂંકમાં દૈવ બળ સામે કોઈ બળ ટકતું નથી અને કા સામે પણ કોઈ ટકતું નથી. આવા નિર્ણય પર આ શાકલ્ય કેમ આવ્યો, આવું કહેવાનું કારણ શું? હેતુમાં બ્રહ્મણાયતિ, પછીના શ્લોકમાં કહે છે બ્રહ્મણા સદૃશા વિપ્રાહ દુર્ધિયા કેનચિજ્જિતાઃ પાખંડિના યથા વિપ્રાહ બાલકા ગુરુવર્જિતાઃ. બ્રહ્મણા સદુષા વિપ્રાહ, આ સભામાં આજે જે થયું એ જાણો પુરાવો છે કે દૈવ આગળ કોઈ બળ ચાલતું નથી અને કા સામે કોઈનું ચાલતું નથી. એ જે કહેવાય છે એ આજે સાચું પડ્યું, કારણ કે એ સભામાં આજે સભા આજ બન્યું. બ્રહ્મણા સદુષા વિપ્રાહ યત ઇમે વિપ્રાહ બ્રહ્મણા સમાહ, આ બધા વિપ્રો આ વિદ્વાનો બધા બ્રહ્માજી સમાન છે, બ્રહ્માજી સર્વજ્ઞ છે. આ સર્વજ્ઞ સમાન આ બધા સભામાં વિદ્વાનો છે. એ બધાની શું દશા થઈ આજે? કેનચિત દુર્ધિયા પાખંડીના જીતા, કોઈ પાખંડી દુષ્ટ બુદ્ધિ આવે ને આ બધા પર વિજય પ્રાપ્ત કરી ગયો. બોલો એટલે હજી યાજ્ઞવલ્કી માટે કયો અભિપ્રાય છે? કોઈ પાખંડી
दुष्ट चित्त आवे ने आपदा ब्राह्मण पर विजय प्राप्त इसी वजह तो दैव बोले इसी वजह कौन बस बधा नु दैव बधा नु प्रारब्ध आव जैसे तेरे थे बधा नो का तेरे थे ये बतावे का आग दैव आग कोई नु चाल पाखंडी दुष्ट बुद्धि पर आपदा ब्रह्मा जी समान आ विद्वान पर विजय प्राप्त करी गये के नचित एट अप्रसिद्ध ने कोण ने जाने से आम तो याज्ञवल्क्य के बधे प्रसिद्ध छे गार्गी कहो ने के हे याज्ञवल्क्य के जन तमे जाणीता छो हूँ पण जाणी दई छू वाचक तमे नी पुत्री तरीके आ शू कहे छे अप्रसिद्ध ने कोई जेने कोई जाणतो ही नथी क्यांथी टपकी पड़े तो एवो आ याज्ञवल्क्य ने जीता हा एवो याज्ञवल्क्य वडे आ बधा ब्राह्मणो जीता याज्ञ बधा ब्राह्मण जीती लीधा यथा पाखंडिना यथा विप्राह बालका गुरु अर्जिता जो तो कोई पाखंडी आवे अने बाळको पर विजय प्राप्त करी जाए क्यों बाळको गुरु अर्जिता आ बाळको गुरु वगैरह ना हो बिचारा नो कोई मार्गदर्शन अपना ना हो अने कोई पाखंडी आवे ने केवी रीते बधा पर जीत प्राप्त करे ते वर्ते आज अने आ पाखंडी आवे ने बधा पर विजय प्राप्त कर दे दो એટલે કે છે હવે ભવતી હ સદા નૂનમ અવશ્યમ ભવિતવ્યતા ઉપાયાનામ સહસ્રાણી યસ્ય નાસ્તિ પ્રતિક્રિયા नूनम भवितव्यदा सदा अवश्यम भवती है भवितव्यता जे बनवान उसे दे भवित्रु प्रधानो निर्देश है अभवितव्यता शब्द जैसे ने इन्हें भवितव्यता नहीं करानो भवितव्यम करवानो भवित्रु इटले जे बनवान उसे इले तुम्हारा कर्तृ छे भवितव्यु भवि भवती कारण के भवितव्यम भवितव्यता भवती भवितव्यता ले शु के बनवा पणु बनशेव नहीं जे बनवानु छे आपणे बनवा पणु बनशेम नहीं जे बनवानु छे बनशे એટલે ભવિતવ્યતા નો થાય બનવા પણ એટલે એ બરોબર બેસતું નથી એટલે ટીકાકાર કહે છે કે ભવિતવ્યતા શબ્દ ભવિતવ્યમ કરવાનો કર્તૃ ભવિતૃ પ્રધાનો નિર્દેશ બનવાનું છે એ પ્રકારનો નિર્દેશ છે એટલે તથા છે પોતે સમજાવે યદ ભવિતવ્યમ તદ અવશ્યમ ભવતી એટલે ભવિતવ્યમ જે બનવાનું છે તો બને બનીને જ રહેશે ગમે તો થાય પણ જે બનવાનું છે એ બનીને જ રહેશે ઉપાયાનામ સહસ્રાણી યસ્ય નાસ્તિ પ્રતિક્રિયા યસ્ય ભવિતસ્ય ભવિતવ્યસ્ય ઉપાય સહસ્રવિ પ્રતિક્રિયા પ્રતિરોધ સાધન નાસ્તિ ઇત્યર્થ જે બનવાનું છે ને તમે હજાર ઉપાય ભલન કરો પણ બનવાનું છે એને રોકી શકવાના નથી બનવાનું છે એ બનીને જ રહેશે આ બધું જાણેલું છે પણ આજે બધાનો પુરાવો મને મળ્યો આજે સભામાં જે થયું ને એ પરથી મને પુરાવો મળ્યો કે દૈવ બળ કાનું બળ જે બનવાનું છે એ કેવું બની રહે છે કોઈ હજાર ઉપાય કરતા પણ કોઈનો પ્રતિકાર કરી શકતું નથી આ બધું જાણીતું છે ઘણી વસ્તુ આપણે જાણતા હોઈએ પણ એ આપણા મનમાં કોઈક ઠેકાણા અંદર કોઈ ખૂણામાં હોય છે પણ આપણે જ્યારે એનો પુરાવો જોઈએ ત્યારે પછી આપણું પોતાનું જ્ઞાન ત્યાં સુધી આપણું એક સામાન્ય સમજના રૂપમાં હોય એટલે પોતાનું જ્ઞાન બનતું નથી એટલે કે પોતાનું ઉપયોગી થતું નથી ઘણી વસ્તુ સાંભળેલી હોય અને આમ થોડું સમજ્યા પણ હોઈએ છતાં પોતાનું જ્ઞાન ક્યારે મને પોતે જ્યારે એનો પુરાવો જોવે ત્યારે એ જ્યારે પોતાના અનુભવનો વિષય બને ત્યારે આજે શાકલ્યને આ બધું બાળપણથી સાંભળતો આવ્યો હશે આજે એને એનો પુરાવો મળ્યો
कि बराबर बनवानों से बनी न जाए से याज्ञवल्क्य जयस्य भवितव्यता अभावे कास्य जय योग्यता इति भवितव्यता अभावे याज्ञवल्क्य वड़ी शू जीतवान हो तो भवितव्य जो बनवान न होत तो याज्ञवल्क्य ने शू योग्यता छे क्या बता समय जीती सके होत ये बतावे छे के आ भवितव्यता जे बनवानों से ये बने रहे नितर आ याज्ञ शू छे क्या ब्राह्मणों पर जीत प्राप्त करे इति ये कैसे आगे श्लोक में कृपणो याज्ञवल्क्योऽयम् एष वाजसनेयकः क्वचक्वे मेह सर्वज्ञाः ब्रह्मकल्पा मुनीश्वराः कृपणो याज्ञवल्क्योऽयम् एषः वाजस्नेहक क्वच क्या अयम् कृपणः वाजस्नेहकः याज्ञवल्क्योऽयम् क्व वाजस्नेहक याज्ञवल्क्य क्या क्वचे इमे ब्रह्मकल्पाः सर्वज्ञः मुनीश्वरः अने क्या ब्रह्माजी समान सर्वज्ञ श्रेष्ठ मुनियों क्या क्या ये कृपण याज्ञवल्क्य हई दि खेदे खेद दर्शाया कोने मारे आ ब्राह्मण मारे कृपणो याज्ञवल्क्य का क्वा ये कृपण छे टूंकमां एनी पासे कशुं छे नहीं कृपण कोने कहेवाय दरिद्र जेनी पासे कशुं नथी कोई ज्ञान एनी पासे छे नहीं छता पण जो ने केवु केवु समय आवी गयो छे केवु थई रह्यु छे क्या याज्ञवल्क्य कृपण जेनी पासे कोई ज्ञान नहीं क्या कोई में सर्वज्ञः मुनयश्च अना ब्रह्मा जिस्मान सर्वज्ञ मुनियो क्या इतने ये परसी जनाए से कैसे बनवानों से बनी नज रहे से तो याज्ञवल्क्य के पोतन योग्यता दी जीतो न जी ये तो अत्यारे दैव है ना सहाय भूत से अत्यारे आप बता लोगों ने का याज्ञवल्क्य ने दैव सहाय भूत से आ ब्रह्मो का एमने विरुद्ध से એને જ કારણે જે બનવાનું હતું એ બની રહ્યું છે એમાં યાજ્ઞવલ્ક્યને કોઈ માહિતી કોઈ મહાનતા નથી ને કેવી રીતે યાજ્ઞવલ્ક્ય સાથે હજી વિવાદ કરવા તત્પર થવા માટે એના મનમાં કયા પ્રકારની બધી વિચારની પ્રક્રિયા ચાલી હશે એ આ ગ્રંથકાર કલ્પના કરે છે ઉપનિષદમાં કશું કહ્યું જ નથી ઉપનિષદમાં આ બધું જે ચાલે ને એની કશી વસ્તુ કહેવામાં નથી આવી પણ ગાર્ગી જે તો ગાર્ગી ત્યાં સરળ વાક્ય કહ્યું કે બ્રાહ્મણો બધા એટલે કોઈ ગાર્ગી શાંત થઈ ગઈ અને નમસ્કાર કરી નમસ્કાર એ બધું આમાં કહેવામાં આવ્યું પણ ગાર્ગી પોતાની હાર સ્વીકારી લીધી અને શાંત થઈ ગઈ અને એણે પહેલેથી કહ્યું હતું બ્રાહ્મણો કે જો આ મારા બે પ્રશ્ન ઉત્તર આપશે તો તમારામાં કોઈ પણ એમને જીતવાની આશા રાખશો નહીં અને તો દૂરથી નમસ્કાર કરીને છૂટી છૂટી જજો ભાઈ નહીં તો જો નહીં તો ફસાશો આવું કહ્યું હતું બરોબર પણ એમાં છતાં આ શાકલ્ય તૈયાર થયો તો શું કારણ હશે એ બધી એ આખું રચે છે કોણ આ ગ્રંથકાર એટલે છેવટે કયા તારણ પર આવે નિશ્ચય પર આવે નિષ્કર્ષ પર આવે છે જે પેલા 444 શ્લોકમાં કહે છે મમૈવ યશ સેવાથ કાલ એષ સમાગતઃ પૂર્વાન નિર્જિતવાનેશ જેષ્યામ્યેનમહં દ્વિજમ્ પણ હવે કદાચ આ શક્યતા છે મને એવું લાગે છે મમ એવ યશ સેવા
अथ काल एष समागतः। लागे से काल आवी गयो छे, मने यश प्राप्त करवा माटे आ काल आवी गयो छे। मम अथवा मम वशः वर्धयितुं एष कालः। तो काले दैवे आ बधुं करवानुं कारण शुं? केम ब्राह्मणने पराजित कर्या? केम तद्दन आ अल्प कृपण याज्ञवल्क्यने जीताड़नार दैव छे, काल छे, केम थयुं? आ मने यश अपावा माटे एवुं लागे छे। नहींतर आटलू आटलू थवा छतां पण એ યાજ્ઞવલ્ક્ય સાથે વિવાદ કરવા તૈયાર થાય, હવે હિંમત કરે, એ બને જ કેવી રીતે? પછી મમઈ વયસ સેવાથ કાલ એષ સમાગતઃ, એષ કાલ યદિ એનમ સ, એટલે કહે છે કે મને યશ આપવા માટે આ કાળ સારી રીતે આવેલો છે। કહે છે પૂર્વાન નિર્જિતવાન એષ, આ યાજ્ઞવલ્ક્ય બધા જ પૂર્વ વિદ્વાનો છે, એ બધા પર વિજય પ્રાપ્ત કર્યો છે। જીષ્યામી એનમ અહમ દ્વિજમ, એનમ દ્વિજમ અહમ જીષ્યામી, આ બ્રાહ્મણ છે એના પર હું હવે વિજય પ્રાપ્ત કરીશ। એનમ સર્વજેતારમ જયેયમિતિ, આ બ્રાહ્મણ જેને બીજા બધા પર વિજય પ્રાપ્ત કર્યો છે, હવે હું એને જીતી લઉં એટલા માટે બધું બન્યું છે, એની માટેનો જ આ સમય આવ્યો છે। નહીતર તો કે હિંમત કરી જ કેમ શકે? હિંમત કેમ કરી? આ પ્રકારનું તારણ એને કાઢ્યું આ બધામાંથી, કે આ સભામાં આજે જે બન્યું, આ બધા સર્વજ્ઞ સમાન આ બધા વિદ્વાનનો પરાજય થયો, એમાં યાજ્ઞવલ્ક્ય કોઈ રીતે ખરેખર જવાબદાર નથી, એની કોઈ મહત્તા નથી, એ તો માત્ર દૈવની મહત્તા છે, એ જ નક્કી કરે। આ બ્રાહ્મણનું નસીબ આજે આવું છે અને યાજ્ઞનું નસીબ આ પ્રકારનું છે, અને અમનો સમય ખરાબ છે, પેલો નસીબ ચડિયાતો છે, અમનો સમય ખરાબ છે, અને મારો સમય હવે સુધરી રહ્યો લાગે છે, મારા માટે યોગ્ય સમય આવ્યો છે, જેથી માર્યો મારી કીર્તિનો ડંકો ફેલાય, એ માટે આ દૈવ અને કાળ બંને ભેગા કરીને આખા સંજોગો રચેલા છે, મારે હવે મારે એનો લાભ લેવો જોઈએ। તેથી આગળ કહે છે ઇત્યાદિ મનસા ભૂયઃ ચિંતયિત્વા દ્વિજોત્તમઃ વિદધ પ્રષ્ટુ મારેભે યાજ્ઞવલ્ક્યં મુનીશ્વરમ્। ઇત્યાદિ મનસા ભૂયઃ ચિંતયિત્વા દ્વિજોત્તમઃ વિદધ, છે તો દ્વિજોત્તમ વિદ્વાન છે, વિદગ્ધ બ્રાહ્મણ શ્રેષ્ઠ આ વિદગ્ધ છે, આ પ્રકારે બહુ રીતે પોતાના મનમાં ચિંતન કરીને પ્રષ્ટુમ આરે મે, આ પ્રકારે ચિંતન કરીને એને લાગ્યું કે હવે મારે પ્રશ્ન કરવો જોઈએ, તેથી પ્રશ્ન કરવા માટે તૈયાર થઈ ગયો, પ્રશ્નો આરંભ કરવા માટે તૈયાર થઈ ગયો। કોને પ્રશ્ન? યાજ્ઞવલ્ક્યમ મુનીશ્વરમ, મુનિઓમાં શ્રેષ્ઠ યાજ્ઞવલ્ક્ય છે, એને પડકારવા માટે પ્રશ્ન કરવા, એટલે શું? પડકારવા માટે તૈયાર થઈ ગયો। કઈ જાતનું એનામાં જનુન ચડ્યું હશે? વિદગ્ધ નામ એને આપવામાં આવ્યું હતું કે બળીને ભસ્મ થઈ જવાનો છે, તો માણસનો આ દૈવ કહો કાલ કહો એ બધું એના કિસ્સામાં પુરવાર થાય છે, આ બધાના કિસ્સામાં થયું કે ના, એના કિસ્સામાં આ પુરવાર થાય છે કે કાળ બધું હરી લેનાર છે, એની આગળ કોઈનું ચાલતું નથી, જે બનવાનું છે બનીને જ રહે છે, દૈવ જે છે એ સૌથી બળવાન છે, આ બધું જે એણે બીજા પાસેથી બીજામાંથી તારણ કાઢ્યું એ બધું એને લાગુ પડે છે, અને તેથી મુનીશ્વર યાજ્ઞવલ્ક્ય કહે છે એની સાથે વિવાદ કરવા એ તૈયાર થઈ ગયો।
गार्ग्यायति। कैसे पशी गार्ग्या भाव्यर्थ विज्ञान भक्त्याय कीर्तितं हितं तिरस्कृत्य प्रवृत्तस्ततः अनया सहितं धिया। गार्ग्या भाव्यर्थ विज्ञानवत्या, भाव्यर्थ विज्ञानवत्या गार्ग्या, भावेनम अर्थम विजानंत्या गार्ग्या। आ गार्ग्ये जे कहू थे आना समान कोई थयो नथी, छे नहीं थशे नहीं। ये ब्राह्मणो आ चंदन समान शीतळ छे, पण वधु पड़तो मंथन करशो तो चंदन माथी पण आग निकले। आ क्षीर समुद्र समान शीतळ छे, वधु मंथन करो तो एमांथी कालकूट विष पण निकले। अर्थात जो वधारे पड़तो मंथन करशो तो तमे एना शापना भोग बनशो अने भस्म थई जशो, एवी शक्यता है एवं कहू तो। आम भाविनम अर्थम विजानंत्या गार्ग्या, भविष्य में शू थवानुं छे ए जाणनारी आ गार्गी। तया यत हितम कीर्तितम, बधा ब्राह्मणोना साकल्य पण आवी गयो, बधा ब्राह्मणना हित माटे हित थी प्रेरायने गार्गीए जे कह्युं हतुं। तत् अनया वक्ष्यमाणया धिया सहितं संयुक्त यथावधि तथा तिरस्कृत्य। બે વસ્તુ છે ને, એક તો યાજ્ઞવલ્ક્ય આ બધા બ્રાહ્મણો પર વિજય પ્રાપ્ત કર્યો, એનું કેમ અર્થઘટન કરવું એણે કર્યું। બીજું આ ગાર્ગી જેમ બોલી એની પાછળનું કારણ શું એ પણ, એટલે આ ગાર્ગીની હલકટતા કે નીચતા જ બતાવે છે। બંને વસ્તુનું અર્થઘટન કરવું પડે ને, આ ગાર્ગી કશું જાણનારી તો બોલનારી જ છે। આમ તો અહીં કહે છે કે ભવિષ્યનો અર્થ જાણનારી છે, કશું જાણતી નથી એ ગાર્ગી જે પ્રકારની છે એને કારણે આવું બધું બોલી રહી છે। એટલે તિરસ્કૃત્ય પ્રવૃત્ત તત અનયા સહિતં ધિયા યત કીર્તિતં હિતં, ગાર્ગીએ જે હિત કરનારું વચન કહ્યું એનું તિરસ્કાર એને કેમ કેવી રીતે કરી શકે। એક તો યાજ્ઞવલ્ક્ય એ જોઈ રહ્યો છે કે યાજ્ઞવલ્ક્ય બધા આ સર્વજ્ઞ સમાન બ્રાહ્મણો પર વિજય પ્રાપ્ત કર્યો, અને છતાં પણ પોતે એના પર વિજય પ્રાપ્ત કરી શકે એવું વિચારી કેવી રીતે શક્યો એ બતાવ્યું। અને બીજું કે ભવિષ્યમાં શું થવાનું છે એવા વચન દ્વારા, બધાનું હિત કરનારું વચન આ ગાર્ગી બોલી હતી એનો પણ તિરસ્કાર કેમ કરી શકો, નહીં તો એ જોયો તો કે આ બોલે છે તો મારે એમાંથી કંઈક બોધ લેવો જોઈએ અને મારે અટકી જવું જોઈએ, કેમ ના અટક્યા। ગાર્ગીએ બહુ સ્પષ્ટ રીતે ખુલ્લે ખુલ્લા બધાને ચેતવણી આપી હતી કે જો વધારે પડતો મંથન કરશો તો અનેક વિપત્તિ તમારા પર વારે લેશો, ભસ્મીભૂત થઈ જાય તેમ વિપત્તિ વારે લેશે, આવું સ્પષ્ટ કહ્યું, છતાં કેમ એનો આદર ના કરો, એ વચનનો કેમ તિરસ્કાર કરો, કયા પ્રકારે એના મનમાં ગાર્ગી વિશે ચિંતન ચાલ્યું હશે જેને કારણે ગાર્ગીના આ વચનો તિરસ્કાર કર્યો। અને આ સહિતમ ધિયા, આ પ્રકારની આ ગાર્ગી વિષે દુર્ભાવના, ગાર્ગી વિશે કયા પ્રકારની દુર્ભાવના ચાલતી હતી એ બધું પણ હવે ગ્રંથકાર બતાવે છે, એને કારણે ગાર્ગીનો જે વચન છે એનો પણ એને આદર ન કર્યો બલકે તિરસ્કાર કર્યો, અને તો જ એ આ પ્રકારના વિવાદ માટે પ્રવૃત્ત થઈ શકે। એમ કરીને 447 થી માંડીને 467 બધા 21 શ્લોકની અંદર ગાર્ગી વિશે શું વિચાર્યું એ બધું લંબાણ થી કહે છે, એ આપણે તમે ઘરે વાંચી લેજો, આપણે આગળ વધીશું। ચારસો ને અડસઠમાં શ્લોક થી
इत्यादि काल पाशेन मोहितस्तद्विजोत्तमः अवज्ञाय हितां गार्गीं सर्वदा ब्रह्मचारिणीं। अब 21 श्लोक में अवधू जैन मन अंदर चालू इत्यादि काल पाशेन मोहित सद्विजोत्तम। अब ब्राह्मण श्रेष्ठ जे काल पाशेन विमोहित काना पास्ति मोहित थी गये विनाश काले विपरीत बुद्धि। इत्यादिकं कल्पयन् आ प्रकार कल्पना करता कालपाशेन विमोहितः द्विजोत्तमपि हितामपि गार्गिम अवज्ञाय अवज्ञाय हिताम गार्गिम। बदन हित करना ही गार्गी छे इनी अवज्ञा करे तिरस्कार करे केवी छे सर्वदा ब्रह्मचारिणी। तो बद्धा परणे गार्गी पर बदा वो आक्षेप करया नहीं के सर्वदा ब्रह्मचारिणी जे सर्वदा ब्रह्मचारिणी गार्गी छे एना ब्रह्मचर्य पे अनेक प्रकार आक्षेपो कर्या। बदन हित करनारो वचन छे एना पर आक्षेपो कर्या। एटले के गार्गी ना वचन बहु स्पष्ट होवा छता पण एनु केवी रीते विकृत अर्थघटन करने ए आ प्रकार निर्णय पर आव्यो ए बधुं बतावे छे। केम काल पाशेन मोहित है बस आ काना सक पाश थी पाश एटले पेलू શું કહેવાય ને ગાળિયું દોરડાને ગાળિયું હોય ને તમે પેલા નાખો કોઈ પશુને પકડવા માટે એને પાશ કહેવાય તેવી રીતે કાળનો પાશ હશે ને આ કાળે પાશ નાખ્યો એના પર અને પકડ્યો એને પોતાના સગંજામાં લીધો જોઈ રહ્યા છે કે કેવો બરોબર કાળને વશ થયેલો છે કાળ પાશે એને મોહિત હૈ। ટૂંકમાં આ દેવતાઓ જો આપણને સજા કરવા માંગે તો કે દંડો લઈને સજા કરતા નથી માત્ર ખોટો વિચાર મૂકે અને દંડા ખવડાવે એવું કરે। આપણે હવે કૃપા કરવા માંગતા હોય તો કે એ લોકો આપણને કે કશું આપીને કૃપા ના કરે એક સારો વિચાર મૂકી દે એવી રીતે આ કાળ તને દંડ આપવા માંગે છે મારે આ પ્રકારની વિચારધારા એનો મૂકી એ બતાવે છે કાળના પાસેથી મોહિત થયેલો છે। अवज्ञा हिताम गार्गिम सर्वदा ब्रह्मचारिणी गार्गिम अवज्ञाय पछी कहसे ज्ञानो दधिम याज्ञवल्क्यम उल्लंघयितुमास्थितः महावन्निम यथा दीप्तम शलभो नाश आगते। याज्ञवल्क्यम ज्ञानो दधिम याज्ञवल्क्यम याज्ञ केवा छे ज्ञानो दधिम उदधली समुद्र आ ज्ञान ना समुद्र समान याज्ञवल्क्य ने उल्लंघन करवा माटे एने एने कूदी जवा माटे જેમ હનુમાનજી સમુદ્રનું ઉલ્લંઘન કર્યું તેવી રીતે આ શાકલ્ય યાજ્ઞવલ્ક્ય જે જ્ઞાનના સમુદ્ર છે એનું ઉલ્લંઘન કરવા તૈયાર થઈ ગયો। અરે સમુદ્ર ઉલ્લંઘન કોણ કરી શકે આ સ્થિત ઉલ્લંઘન તો આ સ્થિત તૈયાર થઈ ગયો કેવું છે મહાવન્નિમ યથા દીપ્તમ શલભો નાશે આગતે। જેવું તો પતંગિયું હોય શલભ નાશે આગતે એનો નાશ જ્યારે આવી રહ્યો હોય ત્યારે જેમ પતંગિયું અગ્નિમાં ઝંપલાવે તે નાનો મોટો અગ્નિ નહીં દીવો બીવો નહીં મહાવન્યમ મોટી આગ લાગી હોય એમાં ઝંપલાવે પેલા નાના દીવાને કદાચ બચી જાય મોટી આગમાં જેવી રીતે પતંગિયું ઝંપલાવે તેવી રીતે આ મહાવન્ની સમાન જે માટે આગ સમાન યાજ્ઞવલ્ક્ય છે એમાં આ શાકલ્ય જે એક માત્ર પતંગિયું છે એ ઝંપલાવા તૈયાર થઈ ગયો આ જ્ઞાનના સમુદ્ર સમાન યાજ્ઞવલ્ક્યને એ ઓળંગવા તૈયાર થઈ ગયો જેવી રીતે એવું જ હતું તો ડૂબવાનો જ છે ને જેવી રીતે
પેલું પતંગિયું બળવાનું મળીને ભસ્મ થઈ જવાનું છે, આ પ્રકારની સ્થિતિ થઈ. એટલે આ પ્રકારની ભૂમિકા રચવામાં આવી. કેવી ભૂમિ, કેવા પ્રકારની મનસ્થિતિમાં આ શાકલ્ય યાજ્ઞવલ્ક્ય સાથે આ વિવાદ કરવા તૈયાર થયો. હવે આપણે વાંચીએ અહીંયા આગળ કે શું કહ્યું છે. નવમા બ્રાહ્મણમાં યાજ્ઞવલ્ક્ય શાકલ્ય સંવાદ. આપણે આગળ જોયું કે આ બ્રાહ્મણમાં શું કહેવાનું છે કે પૃથ્વી આદિના સૂક્ષ્મ તારતમ્ય ક્રમથી પૂર્વ પૂર્વ પદાર્થનો ઉત્તરોત્તરવર્તી પદાર્થમાં ઓતપ્રોત ભાવ બતાવતા યાજ્ઞવલ્ક્ય સર્વાંતર બ્રહ્મને પ્રકાશિત કર્યો છે. બ્રહ્મ કેવું છે? સર્વાંતર છે અને આકાશપણા અક્ષર અવિનાશી પરમાત્મામાં ઓતપ્રોત છે. પૃથ્વી જે સ્થૂળમાં સ્થૂળ છે એ જળમાં જળ તો કે વાયુમાં વગેરે, એ રીતે આખો ઓતપ્રોત ભાવ બતાવ્યો, કાર્ય કારણ ભાવ બતાવ્યો અને છેલ્લે બતાવ્યો કેવી રીતે સમગ્ર જગત આ બ્રહ્મમાં પરમાત્મામાં ઓતપ્રોત છે. ટૂંકમાં બધું જ બ્રહ્મ કેવું છે? સર્વાંતર. આ કારણ છે એ કાર્યની અંદર હોય, જેમ માટી છે ઘડાની અંદર હોય, જળ છે એ પૃથ્વીની અંદર હોય, વાયુ છે જળની અંદર હોય, તેવી રીતે બ્રહ્મ શું છે? સર્વાંતર. પછી આગળ એ બતાવ્યું કે પેલો અંતર્યામી બ્રાહ્મણમાં આ બ્રહ્મ જે છે એ અંતર્યામી છે. નામ રૂપાત્મક દ્વૈત પ્રપંચમાં પૃથ્વી આદિ ભિન્ન ભિન્ન સૂત્રો છે, સૂત્રાત્મા છે, સૂત્રનો પણ અંતર્યામી છે. જગતમાં અનેક સૂત્રો છે. આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર બધે 21 સૂત્રો બતાવ્યા. એ બધા સૂત્રોમાં રહીને, એ બધાનો અંદર રહીને નિયમન કરનાર અંતર્યામી છે. બ્રહ્મ જગત સર્વનું અંતર્યામી, સર્વનું અંતરતમ છે બતાવ્યું, સર્વનું અંતર્યામી છે બતાવ્યું. વ્યાકૃત વિષયમાં બ્રહ્મના નિયંતા હોવામાં અત્યંત સ્પષ્ટ લિંગ છે બતાવ્યું કે કેવી રીતે પૃથ્વી વગેરે આ બધા તત્વો છે એ કેવા ક્યારે પોતાના ધર્મનું ઉલ્લંઘન કરતા નથી, અતિક્રમણ કરતા નથી, તેથી પૃથ્વીને પૃથ્વીપણે જ વર્તવામાં જે નિયંત્રણ કરે છે એવું કે નિયંતા હોવો જોઈએ. બ્રહ્મ એ નિયંતા છે. તે જ બ્રહ્મનું નિયંતવ્ય દેવતા ભેદના સંકોચ અને વિકાસ દ્વારા. એ બ્રહ્મ કેવું દેવતાના રૂપમાં પ્રગટ થાય છે, હજારો દેવતાના રૂપમાં અને વળી પાછા એક દેવતાના રૂપમાં વિસ્તાર અને સંકોચ એ દ્વારા. એટલે પેલા વિસ્તાર બતાવશે અને પછી સંકોચ બતાવશે. સંકોચ એટલે શું? વિસ્તાર એટલે શું? એક જ પરમાત્મા કેવી રીતે હજારો દેવતાના રૂપમાં વ્યક્ત થાય છે અને વળી પાછી હજારો દેવતાઓ એક જ દેવતાની વિભૂતિ છે. આ પ્રકાર વિકાસ અને સંકોચ દ્વારા સાક્ષાત તેમજ અપરોક્ષ જ્ઞાન પ્રાપ્ત કરાવવાનું છે. એ દ્વારા બ્રહ્મનું સાક્ષાત અને અપરોક્ષ જ્ઞાન પ્રાપ્ત કરાવવાનું છે. આ બધી કથાઓ તો બરોબર છે, પણ ઉપનિષદ શું કરવા માંગે છે? આ દ્વારા ઉપનિષદમાં એક અવિરત એક વિચારધારા છે. ઉપનિષદ છે નવ બ્રાહ્મણોમાં આ એક વિષય જે છે એનો વિકાસ કરી રહ્યું છે. એ ભાષ્યકાર દર વખતે આપણે સંગતિ આપે છે કે આ બધા સંવાદોને બધું ડ્રામેટાઇઝેશન તો બરાબર છે, એટલે નાટકીય ધવે આ બધું આપણે બતાવવામાં આવ્યું ખરું. એ બધું નાટકને તો બાજુ મૂકી દેવાનું, એની પાછળનું પ્રયોજન શું છે? તો કઈ રીતે બ્રહ્મનું સાક્ષાત અપરોક્ષતયા જ્ઞાન કરાવવું, એને માટે આ બધી પદ્ધતિઓ છે. તેથી શાકલ્ય બ્રાહ્મણનો આરંભ કરવામાં આવે છે. તો હવે આપણે એ વાંચીએ આગળ. અથ હૈનમ વિદગ્ધ શાકલ્ય પ્રચ્છ કતિ દેવા યાજ્ઞવલ્ક્યેતિ. અથ હૈનમ વિદગ્ધ શાકલ્ય પ્રચ્છ. હવે યાજ્ઞવલ્ક્યને અવિદગ્ધ શાકલ્યે પ્રશ્ન કર્યો.
कथि देवा याज्ञवल्क्य इति हि याज्ञवल्क्य केटला देवताओ छे इति आ प्रकारे शाकल्ये याज्ञवल्क्य ने प्रश्न कर्यो। स एतया एव निविदा प्रतिपेदे इन्हें पण अनिविद निविद कौन है क्या हुआ तो के देवताओं ने संख्या बतावनारा मंत्रो न पदने निविद क्या माने छे शास्त्र में आ देवताओं ने संख्या बतावनारा बदा जे शब्दों छे पदों छे ए मंत्रना समूह ने निविद क्या माने छे इन निविद ने आधार है। स एतया निविद प्रतिपेदे निवेदन अनुरूप याज्ञवल्क्य शाकल ने उत्तर आप्यो यावंतो वैश्वदेवस्य निविद उच्चन्ते के आ वैश्वदेवो छे निविद नी अंदर जे प्रकार एमनी संख्या जणावामां आवी छे तो के विश्व देवताओनी स्तुतिमां देवताओनी संख्या जणावनार मंत्रो कहे छे विश्व देवोनी स्तुतिमां देवोनी संख्या जणावनार मंत्रो कहेवामां आव्या छे ये कितना छे तो कह छे त्रयश्च त्रि आगा कही चलो सह एतया निविदा प्रतिपेदे यावन्तो विश्वदेवस्य निविदे उच्यन्ते तो याज्ञवल्क्य पण विश्व देवताओं स्तुति मां जे देवों की संख्या जना नर मंत्रो निविदा कहवा तो निविद कहवा के देवताओं ये बात कहे कह त्रयश्च त्रिच शता त्रयश्च त्रिच सहस्र इति ओम इति होवाच त्रयश्च त्रिच त्रण अने त्रिच शता सौ सहित ना तने त्रणसो त्रयश्च त्रिच शता एटले त्रण अने त्रणसो त्रणसो ने त्रण त्रयश्च त्रिच सहस्रा सहस्रा छे त्रण अने त्रण हजार सहित त्रणसो ने त्रण अने त्रण हजार ने त्रण केटला थया ઓમ ઇતિ હોવાય છે સાકલ કે ઓમ વાત બરોબર ઇતિ હોવાય છે પછી આગળ કહે છે कत्येव देवा याज्ञवल्क्येति चलो ये तो बराबर है भाई त्रण हजार त्रसो छ देवता तो बराबर है पर खरेखर केटला देवता है त्रयस्त्रिंशदिति ओम इति होवाच त्रयस्त्रिंशत् तेत्रिस तो खरेखर केटला देवता है तो के तेते संकोच करे है खरेखर तो आज 3306 देवता है खरेखर तो आ 33 देवता की विभूति है आ 33 देवताओ है ये 3306 देवता रूप में व्यक्त थाय खरेखर तो 33 देवताओ है बात साची है ओ कत्येव देवता याज्ञवल्क्येति षड इति ओम इति होवाच चलो भाई आ 33 तो बराबर खरेखर केटला देवताओ छे तो के 6 देवताओ छे ओम वात साची छे संकोच कत्येव देवा याज्ञवल्क्येति त्रय इति ओम इति होवाच ચાલો ભાઈ 6 દેવતા તો બરોબર પણ ખરેખર કેટલા દેવતા તો કે 3 દેવતા છે ઓમ વાત બરોબર છે કત્યેવ દેવા યાજ્ઞવલ્ક્યેતિ દ્વૌ ઇતિ ઓમ ઇતિ હોવાચ
ચાલો ત્રણ તો બરોબર, પણ ખરેખર એટલે કોઈ બે દેવતા છે, વાત બરોબર છે. ઓ કત્યેવ દેવા યાજ્ઞવલ્ક્યેતિ અર્ધ્યર્ધયતિ ઓમિતિ ઓમિતિ હોવાચ. ચાલો ભાઈ, બે દેવતા તો બરોબર છે, પણ ખરેખર એટલે તો કે દોઢ દેવતા છે, અધ્યર્થ દોઢ દેવતા છે, વાત બરોબર છે ભાઈ. કત્યેવ દેવા યાજ્ઞવલ્ક્યેતિ એક એતિ ઓમિતિ હોવાચ. દોડ તો બરોબર છે, પણ ખરેખર કેટલા છે? તો કે એક દેવતા છે. આ પ્રકારે સંકોચ કર્યો, ભૂમિતિ હોવા છે, વાત બરોબર છે. પછી કહે છે કતમે તે ત્રયશ્ચ ત્રિશ શતા ત્રયશ્ચ ત્રિશ સહસ્રા ઇતિ. ચાલો, એક તો બરો, પેલા જે 3,306 દેવતા કયા હતા એ કોણ છે ભાઈ, કયા કયા છે? ચાલો, એટલે આગળ કહે છે સહોવાચ મહિમાન એવ એષામ એતે ત્રયસ્ત્રિંશત્તુ એવ દેવાઃ ઇતિ. જો ભાઈ, આ 3,306 છે ને, એ તો માત્ર આ દેવતાનો મહિમા છે, મહિમા છે, શક્તિઓ છે. ખરેખર તો 33, બાકી ખરું જોતા તો 33 દેવતા જ છે. ત્રયસ્ત્રિંશત્ તો એવા દેવા હે તે. એટલે પૂછે છે કતમે તે ત્રયસ્ત્રિંશદ ઇતિ. તો એ 33 દેવતાઓ કયા છે યાજ્ઞવલ્ક્ય? તો કે છે અષ્ટૌ વસવઃ એકાદશ રુદ્રાઃ દ્વાદશ આદિત્યાઃ તે એકત્રિંશત ઇન્દ્રશ્ચૈવ પ્રજાપતિશ્ચ ત્રયત્રિંશૌ ઇતિ. તો 33 દેવતાઓ કયા? અષ્ટૌ વસવઃ, 8 વસુઓ છે, એકાદશ રુદ્રાઃ, 11 રુદ્રો છે, દ્વાદશ આદિત્યાઃ, 12 આદિત્ય છે. કેટલા થયા? 31. 31 થયા. 33 કયા? તો કહે છે ઇન્દ્રશ્ચૈવ પ્રજાપતિશ્ચ. અને ઇન્દ્ર અને પ્રજાપતિ, 8 વસુઓ, 11 આદિત્યો, 12 રુદ્રો, 11 રુદ્રો, 12 આદિત્ય, 1 ઇન્દ્ર અને 1 પ્રજાપતિ મળીને 33 દેવતા થાય છે. 8 વસુઓ, 11 રુદ્રો, 12 આદિત્ય. એટલે કે છે કતમે વસવઃ ઇતિ. 8 વસુઓ કયા છે? કે છે અગ્નિશ્ચ પૃથ્વીચ વાયુશ્ચ અંતરિક્ષં ચ આદિત્યશ્ચ દ્યૌશ્ચ ચંદ્રમાશ્ચ નક્ષત્રાણિ ચ એતે વસવઃ એતેષુ હિ ઇદં સર્વં હિતં ઇતિ તસ્માદ્ વસવ ઇતિ. તો 8 વસુઓ છે, એટલે પૂછે છે ભાઈ કતમે વસવ હેતિ. એ વસુઓ કયા છે, કયા દેવતાને વસુ કહેવામાં આવે છે? તો કે પૃથ્વી છે, અગ્નિશ્ચ પૃથ્વી છે, અગ્નિ અને પૃથ્વી. જો અગ્નિ છે ને પૃથ્વીના અધિષ્ઠાતા દેવતા છે, એટલે પૃથ્વી અધિષ્ઠાતા દેવતા અગ્નિશ્ચ, વાયુશ્ચ અંતરિક્ષમ છે, અંતરિક્ષના અધિષ્ઠાતા દેવતા વાયુ છે, સ્વર્ગના અધિષ્ઠાતા દેવતા સૂર્ય છે. પૃથ્વી અંતરિક્ષ સ્વર્ગ, અગ્નિ વાયુ અને સૂર્ય, આવી રીતે 3 જોડકા કયા? 6 થયા.
પછી ચંદ્રમા નક્ષત્ર, નક્ષત્ર અધિષ્ઠા દેવતા ચંદ્રમા છે. એટલે આ પ્રકારનો ક્રમ આપણા શાસ્ત્રોમાં છે, અગ્નિ વાયુ સૂર્ય અને ચંદ્રમા, પૃથ્વી અંતરિક્ષ સ્વર્ગ અને નક્ષત્ર, એ તે વસવઃ. આ પ્રકારે આઠ વસુઓ થયા. બિંદુ વસુ કેમ કહેવામાં આવે છે? તો કે છે એ તે શુઈદમ સર્વ હિતમિતિ તસ્માદ વસવ ઇતિ. કારણ કે આખું જગત એમાં વસે છે. વસુ શબ્દ વસ ધાતુમાંથી નિવાસે, નિવાસ આપવો કે નિવાસ કરવો. તો કે સંપૂર્ણ જગતને નિવાસ આપનારા છે અને માટે, અથવા એ સર્વમાં વસેલા છે માટે. આ જે આઠ છે એ બધાને ધારણ કરનારા છે ને. અગ્નિ છે, પૃથ્વીને ધારણ કરનારા છે, પૃથ્વી બધા બીજા પદાર્થોને ધારણ કરનારા છે, વાયુ અંતરિક્ષને ધારણ કરનારા છે, અંતરિક્ષ એ બધા પક્ષીઓ વગેરે ધારણ કરનારા છે, સૂર્ય સ્વર્ગને ધારણ કરનારા છે, સ્વર્ગ દેવતાઓ ધારણ કરનારા છે, ચંદ્રમા નક્ષત્ર ધારણ કરનારા છે, નક્ષત્ર ત્યાંના લોકો ધારણ કરનાર, એમ કરીને આઠ વસ્તુઓ છે એ સમગ્ર જગતને ધારણ કરનાર છે. એટલે સમગ્ર જગતને વસાવનારા છે, વાસ આપનારા છે, એ સર્વ નિવાસસ્થાન છે, માટે એમને વસુ કહેવામાં આવ્યા. પછી આગળ કહે છે કતમે રુદ્રાહ ઇતિ. ભાઈ યાજ્ઞવલ્ક્ય કે અગિયાર રુદ્રો કયા છે? દશ ઇમે પુરુષે પ્રાણાઃ, આત્મા એકાદશ, આત્મા એકાદશ, તે યદા અસ્માત શરીરાત મર્ત્યાત ઉત્ક્રામંતિ અથ રોદયંતિ તદ્યદ રોદયંતિ તસ્માદ રુદ્રાહ ઇતિ. તો એ અગિયાર રુદ્રો કયા છે? દશ ઇમે પુરુષે પ્રાણાઃ. આ પુરુષમાં દસ પ્રાણ કહો કે દસ ઇન્દ્રિયો કહો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો. ઇન્દ્રિયો માટે પ્રાણ શબ્દ વાપરવામાં આવતો હોય છે. આ દસ ઇન્દ્રિયો એ આત્મા એટલે મન, અહીંયા આગળ એકાદશ મનને પણ ઇન્દ્રિયો સાથે એમને એનું વર્ગીકરણ કરવામાં આવતું હોય છે. એ દસ ઇન્દ્રિયો અને એક મન કરીને અગિયાર થયા. એને રુદ્ર કેમ? રોદયતી, રુદ્ર જે રડાવે ને રુદ્ર કહેવાય. અગિયાર છે ને રડાવનારા છે. ક્યારે રડાવે છે? તે યદા અસ્માત શરીરાત મર્ત્યાત ઉત્ક્રામંતી, જ્યારે આ મર્ત શરીરમાંથી એ લોકો ઉત્ક્રમણ કરે, ચાલી જાય, ત્યારે રોદયંતી. બાકીના લોકોને રડાવે, એને રડાવતું હશે, પણ જ્યારે ચાલી જાય ત્યારે બધાને રડાવે. રોદયંતી ઇતિ રુદ્રાહા, અને જે રડાવે છે એને રુદ્ર કહેવાય. મને અગિયારને રુદ્ર કહેવામાં આવ્યા. પેલું જે છે એ આધિદૈવિક સ્તર હતું, આ આધ્યાત્મિક સ્તર થયું. હવે દ્વાદશ આદિત્યા. કતમે આદિત્યા ઇતિ યાજ્ઞવલ્ક્ય, આ બાર આદિત્યો કયા છે? દ્વાદશ વૈ માસાઃ સંવત્સરસ્ય એતે આદિત્યાઃ, એતે હિ ઇદં સર્વં આદદાનાઃ યન્તિ, તે યદિદં સર્વં આદદાનાઃ યન્તિ, તસ્માદ આદિત્યા ઇતિ. યાજ્ઞવલ્ક્ય, આ બાર આદિત્ય કયા છે? દ્વાદશ વૈ માસાઃ, આ મહિનાના બાર માસ છે એ જ આદિત્ય છે. આ બાર આદિત્ય છે. સંવત્સર છે, આ વર્ષના જે બાર મહિના છે ને એ જ બાર આદિત્ય છે. તો એને કેમ આદિત્ય કહેવામાં આવ્યા? તો એટલે કે છે આદદાનાઃ યંતિ ઇતિ આદિત્યાઃ. આ દા યા, આદા, આદા એટલે ગ્રહણ કરવું, દા એટલે આપવું, આદા એટલે લેવું. આદદાનાઃ યંતિ, યા એટલે જવું, ચાલવું,
બધાને ગ્રહણ કરતા કરતા ચાલી રહ્યા છે. આ 12 માસ છે ને એ બધા કે આમ તો સમય જ કહેવાય ને, જેમ માસ જાય તેમ બધાનું ગ્રહણ કરતા ચાલે છે. એટલા માટે પોતાની સાથે લઈને ચાલે છે એમ ને કહેવાય. આ બધા મહિનાઓ છે આ જગતને પોતાની સાથે લઈને ચાલે છે અને માટે એમને આદિત્ય આદદારા યંતિ ઇતિ આદિત્યાહ. એટલે શું જે પરિવર્તનનો આ સિદ્ધાંત છે, અને તેથી બધું પ્રાણીઓનું આયુષ્ય છે, કર્મફળ છે, આયુષ્ય લઈ લઈને ચાલે, કર્મફળ આપતા જાય અને આયુષ્ય લઈને ચાલતા જાય, એટલે લઈને ચાલે છે. એટલા માટે લોકોનું આયુષ્ય લઈને ચાલે છે, માટે એમને આદિત્ય કહેવામાં આવ્યા. પછી કયા કેટલા દેવતા થયા? 8 વસુઓ, 11 રુદ્રો, 12 આદિ. કેટલા થયા? તો હવે કયા બે રહ્યા? ઇન્દ્ર પ્રજાપતિ. હા, એટલે કહે છે કતમ ઇન્દ્ર કતમ પ્રજાપતિ રીતે સ્તન ઇત્નુ એવ ઇન્દ્ર યજ્ઞ પ્રજાપતિ રીતે કતમ સ્તન ઇત્નુ ઇતુ ઇતિ અશનિ ઇતિ કતમો યજ્ઞ ઇતિ પશવ ઇતિ. યજ્ઞ ક્યા? આ ઇન્દ્ર કોણ છે? અને કતમ પ્રજાપતિ, આ પ્રજાપતિ કોણ? તો કે છે સ્તન ઇતનુ એવ ઇન્દ્ર. આ સ્તન મેઘ, સ્તન ઇતનો મેઘ, આ મેઘ છે એ જ ઇન્દ્ર છે. ઇન્દ્ર છે મેઘનો અધિષ્ઠાન દેવતા છે. યજ્ઞ પ્રજાપતિ, આ યજ્ઞ છે એ જ પ્રજાપતિ છે. બરોબર. કતમ સ્તન ઇતનુ, તો ભાઈ આ સ્તન ઇતનું આ મેઘ શું છે? તો કે અશ્વિની વજ્ર. કે મેઘ પેલા એમાંથી પેલો જેવો પેલા આપણે વીજળી, વીજળી કેવી છે? વજ્ર સમાન પડતી હોય છે અને મેઘ આમ ગડગડાટ કરતા હોય છે. અને માટે આજે સ્તનયિતનું જે અશ્વિની આ જે વીજળી છે કે વજ્ર છે એ જ વાસ્તવમાં આ મેઘ છે. કતમો યજ્ઞ, આ યજ્ઞ કોણ છે? તો કે આ પશુઓ જે છે, પશુગણ છે એ જ યજ્ઞ છે. આ શું છે? કારણ કે આ ઇન્દ્ર છે ને એ મેઘનો અધિષ્ઠાન દેવતા છે, અંતેથી આ વીજળી છે ને એ ઇન્દ્રનું ખરેખર વજ્ર કહેવાય છે. થંડરબોલ્ટ અંગ્રેજીમાં કહેવાય. થંડરબોલ્ટ એટલે ખરેખર વીજળીનો કડાકો. તો વીજળીનો કડાકો આમ થાય છે ને એ જ ખરેખર ઇન્દ્રનું વજ્ર છે, જે વજ્રથી બધાનો નાશ કરે. એટલે ઇન્દ્ર આ પ્રકારે વીજળીનો કડાકો કરતો હોવાને કારણે એ વીજળીના કડાકાને એ વજ્રને જ ઇન્દ્ર કહેવામાં આવ્યો. ઇન્દ્ર છે ને એ વીર્યનો, એ શક્તિનો દેવતા છે. આ વજ્ર છે કે વીજળી જે છે એ શક્તિનું રૂપ છે, માટે એને ઇન્દ્ર કહેવામાં આવ્યો. અને પ્રજાપતિ એટલે યજ્ઞ, યજ્ઞ એટલે પશુઓ, કારણ કે પશુઓ છે યજ્ઞના સાધન છે. અંતેથી આ યજ્ઞ અને અધીન છે, માટે યજ્ઞ જ પશુ છે, પશુ જ યજ્ઞ છે એ જ પ્રજાપતિ છે. આમ કરીને આ 33 દેવતાઓ કોણ છે એ સમજ પ્રાપ્ત કરવામાં આવી. પછી કહે છે હવે આ 33 તો ખરા, પણ ખરેખર કેટલા દેવતા? તો કે 6 દેવતા છે એવું કહ્યું. એટલે કહે છે કતમે ષડ ઇતિ અગ્નિશ્ચ પૃથ્વી ચ વાયુશ્ચંતરિક્ષમ ચ આદિત્યશ્ચ દ્યૌશ્ચ એતે ષડ એતે હિ ઇદમ સર્વમ ષડ ઇતિ. તો 6 દેવતાઓ કયા છે? એ જ 6 પાછા, પૃથ્વી અને અગ્નિ, અંતરિક્ષ અને વાયુ, સ્વર્ગ અને આદિત્ય. આ 6 દેવતા થયા. ઇદમ સર્વમ, આ 6 ની અંદર આ બધું બધા દેવતાઓ સમાઈ જાય છે.
એમાં જ વસુઓ પણ આવી જાય, રુદ્ર પણ આવી જાય, આદિત્ય પણ આવી જાય, ઇન્દ્ર પ્રજા બધા આવી જાય. માટે છેવટે આ છ જ દેવતાઓ છે. ચાલો છ તો ખરા, પણ ખરેખર કેટલા? તો કે ત્રણ છે. ત્રણ પણ ખરે કેટલા? તો કે દોઢ છે. દોઢ કર ખરે કેટલા? એક છે. એ પૂછે છે કતમે તે ત્રયો દેવાહા ઇતિ ઇમે એવ ત્રયો લોકાહ એષુ હે ઇમે સર્વે દેવાહ ઇતિ કતમૌ તૌ દ્વૌ દેવૌ ઇતિ અન્નમ ચૈવ પ્રાણશ્ચેતિ કતમઃ અધ્યર્થ ઇતિ યોયમ પવતે ઇતિ. તો છ દેવતા તો કયા છે આજ્ઞાવલ્કે? ખરેખર એટલા? તો કે ત્રણ. તો કયા ત્રણ છે? તો કે ત્રણ લોક. પેલા દેવતાઓનો સમાવેશ લોકમાં જ થઈ ગયો, એટલે આ ત્રણ લોક છે. ભૂહુ ભૂવ સુવઃ એ ત્રણ દેવતાઓ છે. એમાં પેલા ત્રણ એમાં ત્રણ દેવતા આવી ગયા, એમાં આઠ વસ્તુ બધા આવી ગયા. ઈશુ મે સર્વે દેવાહા, આ બધા દેવો આ ત્રણ લોક રૂપે દેવતાઓમાં સમાઈ જાય છે. તો પછી કતમૌ તૌ દ્વૌ, આ ત્રણ તો ખરા, પણ ખરે કેટલા છે? બે છે. એ કયા બે દેવતા? તો કે છે અન્નમ ચૈવ પ્રાણશ્ચેતિ. અન્ન અને પ્રાણ છે એ જ આ બે દેવતા છે. એમાં પેલા ત્રણ સમાઈ જાય. અન્ન અને પ્રાણ હોય તો બાકી બધું હોઈ શકે ને, માટે એમાં બધા દેવતા સમાઈ જાય. તો ભાઈ કતમો અધ્યર્થ હે તે પેલા દોડ દેવતા એ કયો? યોયમ પવતે તી, જ્યાં પવે છે, જે વહે છે, એ વાયુ છે, એ દોડ દેવતા છે. કે છે આગળ તદાહુ યત અયમ એક ઇવૈવ પતતે અથ કથમ અધ્યર્થ ઇતિ યસ્મિન ઇદમ સર્વમ અધ્યાજ્ઞો અધ્યાજ્ઞોહો ન અધ્યાજ્ઞો અધ્યાજ્ઞોત અધ્યાજ્ઞોત તેન અધ્યર્થ ઇતિ કથમ એકો દેવ ઇતિ પ્રાણ ઇતિ સબ્રહ્મ ક્યત ઇતિ આચક્ષતે. તદ યત આહુ એ વિષયમાં કેટલાક લોકો આમ કહે છે. આ વાયુને દોડ કેમ કહ્યો ભાઈ? તો કહે છે કે કેટલાક લોકો આ કહે છે કે યત અયમ એક ઇવ ઇવ પવતે, આ વાયુ જે જાણે એક જ હોય તેમ વાય છે ને, તે ખરેખર તો એ આમ વાયુ એક હોય એમ વાય છે. એ દોડ કઈ રીતે? તો કથમ અધ્યર્થયતી યસ્મિન ઇદમ સર્વમ, આ બધાની અંદર તો કે સર્વમ આર્ધનોત એવું છે ને, અધ્યાર્ધનોત અધિ આર્ધનોત એવું છે. અધિ આર્ધનોત એટલે અધ્યાર્ધનોત. તો કે આ જેની અંદર આ બધું છે આર્ધનો વૃદ્ધિને પ્રાપ્ત થાય છે. આ જે છે ને, કારણ કે આ વાયુ દેવતા દેખાય છે એક, એને દોડ કેમ કહેવામાં આવ્યો? કારણ કે આ બધી અર્ધ વૃદ્ધિ જે છે એ પ્રાપ્ત થાય છે. એટલે અર્ધ શબ્દ વૃદ્ધિમાંથી આવ્યો. અધિ અર્ધ એટલે અધ્યર્ધ, અર્ધ વૃદ્ધિ. કારણ કે બધા દેવતાઓ આને કારણે વૃદ્ધિને પ્રાપ્ત થાય છે વાયુને કારણે, અને તેથી એમાં જ બધા દેવતાઓની સમૃદ્ધિ છે. તેથી વાયુ અધ્યર્થ છે. આમ યૌગિક અર્થ કરવામાં આવ્યો. દોડનો અર્થ અધ્યર્થ, અધિઅર્થ એક અને અડધો, પણ અધિ આર્ધનો. કારણ કે બધા દેવતાઓમાં વૃદ્ધિને પ્રાપ્ત થાય છે, માટે આ વાયુ એક જેવો જણાય છે, વાસ્તવમાં દોડ છે. એટલે કહે છે કતમ એકો દેવ હૈતિ, હિ આજ્ઞાવલ્ક્ય, જે એક દેવ છે છેવટે દોડ તો ખરો, ખરેખર કેટલા? તો કે દેવ એ કયો એક દેવ છે?
तो कैसे प्राण इति प्राण से ने एज ब्रह्म प्राण से एज ब्रह्म छे त्यत तेने ज लोको त्यत कहे सत अने त्यत तो सत एटले कार्य त्यत एटले कार्य सत एटले स्थूल त्यत एटले सूक्ष्म वगैरह परोक्षवादी शब्द जी कहे आ प्राण जैसे ने ये खरेखर तो सर्व सर्वदेव रूप बधा देवताओ छोटे प्राण मां समाई जाए छे अंतेथी ये ज महत छे ये ज ब्रह्म छे अंतेथी ये ब्रह्म ने त्यत तत्ववेत्ताओ परोक्षवादी त्यत शब्द थी तत्ववेत्ताओ ब्रह्म नो निर्देश करे छे आज छे देवताओं एकपणो अन अनेकपणो आ अनंत देवताओ छे बधा ये बधा देवताओं 3306 अंतर्भाव थी गया ये बधा 33 में अंतर्भाव थयो ये बधा 6 में थयो एम करता करता छेवटे ये बधा प्राण में अंतर्भाव थी गयो एक प्राणो अने एनो अर्थ ए थयो के एक देवता प्राण छे ये बधा अनंत संख्या धरावता देवताओं विस्तार पामे छे આ બધો જે અસંખ્ય દેવતાઓ એક પ્રાણનો જ વિસ્તાર છે એ પ્રાણ એક કહો અનંત કહો ગમે તેટલી સંખ્યા કહો 33 કહો 6 કહો આ બધું શું છે એક પ્રાણ જ છે ખાલી અધિકારના ભેદથી એક જ દેવતાના નામ રૂપ કર્મ ગુણ શક્તિ ભિન્ન ભિન્ન છે પણ અધિકાર ભેદથી વાસ્તવમાં એક જ પ્રાણનો આ બધો વિસ્તાર છે આમ વિસ્તાર સંકોચ થી આ બધા છેવટે એક પ્રાણ કે બ્રહ્મ પર લઈ આવ્યા આ રીતે 9 પ્રશ્નો કર્યા આ 9 કંડિકાઓ થઈ 9 પ્રશ્નો કર્યા હવે આપણે આગળ જોઈશું કાલે ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદ य पूर्णमेव शांति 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 शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः शान्ति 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 हरिः ओम श्री गुरुभ्यो नमः